नमस्कार साथ मित्रों त्रिकोणमिति प्रकरण में सरस मजाना वधाराना एमसीक्यूस सोल्व करिए। चालो साथे मळीने बधा एमा प्रकरण त्रण त्रिकोणमिति एमसीक्यू स्टार्ट करता पहला दरेक सूत्रो आवड़वा खास जरूरी छे। समीकरणना उकेल माटे थीटानी किंमतो व्यापक उकेल जरूरी छे। व्यापक उकेलना सूत्रो अने एंड में त्रिकोण एबीसी माटेना साइन अने कोसाइन सूत्र पण एटला ज आवश्यक छे। तो स्टार्ट करिए नेक्स्ट तमारा प्रकरण त्रिकोणमिति ना वधाराना एमसीक्यूस। ओके, एमा प्रथम एमसीक्यू छे जे तमने बहु सरल कदाच देखाई सके। जो साइन थीटा प्लस कोसेक थीटा बराबर बे होय, जो साइन थीटा प्लस कोसेक थीटा बराबर बे होय तो तमारे मेळवानुं छे साइन स्क्वेर थीटा प्लस कोसेक स्क्वेर थीटा। खाली जग्या बराबर छे। ओके, अहींया ध्यान आपजो। तो तमारी पासे साइन थीटा प्लस कोसेक थीटा बराबर बे छे, बन्ने बाजु वर्ग लेता तो आ साइड वर्ग आवे साइन थीटा प्लस कोसेक थीटा नो स्क्वेर, बराबर सामेनी बाजु बे नो वर्ग। आवड़तो जैसे बधाने वर्ग करिए, ए प्लस बी स्क्वेर एटले पहला नो वर्ग साइन स्क्वेर थीटा, मध्यम पद टू साइन थीटा कोसेक थीटा, અને પ્લસ બીજાનો વર્ગ એટલે કોસેક થીટાનો વર્ગ, કોસેક સ્ક્વેર થીટા બરાબર બેનો વર્ગ ચાર. ઓકે, તમારે આ બંનેને જોઈએ છે, સોરી અહીંયા જુઓ તો બે સાઇન થીટા અને કોસેક થીટાને તો કહેવાય ધોરણ દસ પ્રમાણે એકના છેદમાં સાઇન થીટા, આની કિંમત મૂકી છે પ્લસ કોસેક સ્ક્વેર થીટા એમનું એમ બરાબર ચાર. આ બે તો ઉડી જશે એટલે અહીંયા ખાલી બે જ વધશે, તેથી તમારો આન્સર સાઇન સ્ક્વેર થીટા પ્લસ બે પ્લસ કોસેક સ્ક્વેર થીટા બરાબર ચાર. તો આ બેને મોકલી દો સામેની બાજુ, તેથી તમારો આન્સર સાઇન સ્ક્વેર થીટા પ્લસ કોસેક સ્ક્વેર થીટા બરાબર ચારમાંથી બે એટલે કે બે મળે. આવી સાદીને સરળ રીતે પ્રશ્ન પૂરો કરવાનો છે. ચલો નેક્સ્ટ એમસીક્યુમાં આગળ વધીએ. નેક્સ્ટ એમસીક્યુ છે એફ એક્સ બરાબર કોસેક કોસેક કોસ સ્ક્વેર એક્સ સોરી પ્લસ એક્સ સ્ક્વેર એક્સ હોય તો. એફ એક્સની ન્યૂનતમ કિંમત આના કોનાથી વધારે હોય, એફ એક્સની ન્યૂનતમ કિંમત મેળવો. સ્ક્વેર છે એટલે ધન જ હશે, ઝીરોથી વધારે એવું ફાઇનલ ના કહી શકાય, બંને સ્ક્વેર છે એટલે ધન જ હોય તોય. તો અહીંયા ધ્યાન. ઓકે, હવે તમે જાણો છો આ વસ્તુ સરસ મજાની નોંધ તરીકે યાદ રાખજો, કોઈ પણ બે સંખ્યાઓ જો એકબીજાનો વ્યસ્ત હોય અને એનો વર્ગ હોય તો એની કિંમત હંમેશા બેથી મોટી હશે. ઇમ્પોર્ટન્ટ નોટ છે. કઈ રીતે સાહેબ? અરે મિત્રો, ધન કિંમત મૂકજો, એક મૂકો તો આ વન બાય ટુ, એક મૂકો તો આ વન બાય ટુ, નહીં તો વન આવે, વેરી ગુડ. એક પ્લસ એક નાનામાં નાની કિંમત બે થાય, જો એક્સ બરાબર એક તો એક્સ પ્લસ વન બાય એક્સ બરાબર એક બે થાય, જો એક્સ બરાબર હું બે મૂકું તો તમને ખબર જ છે બેથી મોટી કિંમત થાય, સોરી વન બાય એક્સ એટલે ટુ પ્લસ વન બાય ટુ ટુ પોઈન્ટ વન બાય ટુ ટુ પોઈન્ટ ફાઈવ, બે અને બે વન બાય ટુ, એક્સ બરાબર ત્રણ મૂકો તો વધતું જશે, એક્સ પ્લસ વન બાય એક્સ ત્રણ પ્લસ કંઈક થાય એટલે ત્રણ પોઈન્ટ તેત્રીસ ડોટ ડોટ ડોટ, આવી રીતે જ વધતા જ જશે. સાહેબ તમે તો ધન કિંમત મૂકો છો, અરે મારા ભાઈ ઝીરોને મૂકો. હાલો તો એક્સ બરાબર ઝીરો મૂકો તો ઝીરો પ્લસ વન બાય ઝીરો તો અનંત થાય, અનંત કિંમત તો આ બધાથી મોટી છે, બરાબર ને? ઓકે,
x बराबर 0.1 मूको तो 0.1 प्लस 1 ना छेद में 0.1 तो 10 થઈ જાય તો તો 10.1 આવી ગયું. ઓહો 0 કરો તો એટલે સા નાના મનાની કિંમત 2 મળશે એટલે આનો આન્સર હંમેશા 2 થી વધારે જ હોય. તો હવે x ના બદલે હું લખું છું cos સ્ક્વેર x, આના બદલે cos સ્ક્વેર x લખો તો cos સ્ક્વેર x + 1 / cos સ્ક્વેર x હંમેશા કોનાથી વધારે હોય તો કે 2 થી વધારે જ હોય, હમણાં જ વાત કરી. તો તમારો આન્સર cos સ્ક્વેર x એમનો એમ પ્લસ 1 / cos સ્ક્વેર x ને તો sec સ્ક્વેર x કહેવાય, 2 થી વધારે છે. આ તો તમારો વિધેય f(x) છે તો f(x) હંમેશા 2 થી વધારે હોય. 2 થી વધારે હોય એટલે કે 2 હોય, 3 હોય, 4 હોય, કરોડ હોય, અનંત હોય, ઇન્ફાઇનાઇટ હોય, પણ નાનામાં નાની ન્યૂનતમ કિંમત કેટલી? તો આન્સર આવે 2. ક્લિયર છે? તો આવો બીજો MCQ પણ પરિપૂર્ણ. નેક્સ્ટ આગળ વધીએ. નેક્સ્ટ MCQ છે, જો tan થીટા બરાબર 1/2, જો tan થીટા બરાબર 1/2 અને tan phi બરાબર tan થીટા 1/2 અને tan phi બરાબર 1/3 હોય તો થીટા પ્લસ 5 નું મૂલ્ય મેળવો. થીટા પ્લસ 5 નું મૂલ્ય મેળવો, આવો ક્વેશ્ચન છે. તો તમારી પાસે tan થીટા અને tan 5 છે તો સરસ મજાનું ત્રિકોણમિતિનું સૂત્ર પણ છે. tan આલ્ફા પ્લસ બીટા એટલે કે અહીંયા થીટા પ્લસ 5 બરાબર કેટલા? તો કે બરાબર tan થીટા પ્લસ tan 5 ના છેદમાં 1 માઇનસ tan થીટા tan 5 આવી રીતે આવશે. tan થીટાની કિંમત મૂકી દઈએ 1/2 વચ્ચે પ્લસ tan 5 ની કિંમત મૂકી દઈએ 1/3 છેદમાં 1 માઇનસ 1/2 અને 1/3 આવી રીતે આવશે. લસાઅ લઈ લઈએ તેથી tan થીટા પ્લસ 5 બરાબર તમે જોઈ શકો છો અંશમાં છે 6 નો લસા, 2 તેરી 6 એટલે 3 પ્લસ 2 આવે, છેદમાં 6 નો લસા એટલે કે 6 માંથી 1 આવે. લસા જોઈ શકો છો એમાં આ 6 તો ઉડી જવાના છે તેથી અંશમાં વધે 3 પ્લસ 2 એટલે 5, 6 માંથી 1 એટલે 5. તેથી tan થીટા પ્લસ 5 બરાબર 1 આવે. 1 ને તો હું આવું લખી શકું ભાઈ કે tan થીટા પ્લસ 5 એટલે કે tan pi / 4, tan 45 ની કિંમત 1 છે, tan pi / 4. તો તમે બંને બાજુ સરખાવતા તમને ખબર પડી એક થીટા પ્લસ 5 નો આન્સર 45 pi / 4 છે એટલે તમારા સરસ મજાના ક્વેશ્ચનનો આન્સર આવશે pi / 4 બરાબર છે. તો આવો સાદો અને સરળ MCQ પણ અહીંયા પરિપૂર્ણ. નેક્સ્ટ આગળ વધીએ મિત્રો. નેક્સ્ટ MCQ લઈએ. નીચે પૈકી કયું વિધાન અસત્ય છે? પહેલું છે સાઇન થીટા બરાબર માઇનસ 1/5, એવો તમારો પહેલો ઓપ્શન એ છે. ચલો બીજો ઓપ્શન બી છે કોસ થીટા બરાબર 1. ત્રીજો ઓપ્શન સી છે સેક થીટા 1/2 અને ઓપ્શન ડી છે ટેન થીટા 20. હવે એના માટે આ વસ્તુ માટે તમારે ખાસ ત્રિકોણમિતિનું ટેબલ જોવું પડે અને નક્કી કરવું પડે કે કોની કિંમત. તો તમે ત્રિકોણમિતિનું ટેબલ જુઓ એટલે તમને જણાશે કે સાઇન થીટાની કિંમત હંમેશા માઇનસ 1 થી પ્લસ 1 ની વચ્ચે જ હોય. ખાસ સાઇન થીટાની કિંમત માઇનસ 1 થી પ્લસ 1 ની વચ્ચે જ હોય. કોસ થીટાની કિંમત પણ ગમે ત્યારે ગણવી માઇનસ 1 થી પ્લસ 1 ની વચ્ચે જ હોય.
અને ટેન થીટાની કિંમત કોઈ પણ હોઈ શકે, અનંત કિંમત પણ આવે છે ટેન થીટામાં, ઇન્ફાઇનાઇટ પણ આવે, અવ્યાખ્યાયિત પણ આવે, એટલે કે આર હોય. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવી. હવે ક્વેશ્ચન જોઈએ. પહેલું, સાઇન થીટા માઇનસ વન બાય ફાઇવ, તો સાઇન થીટા જુઓ તો માઇનસ વન બાય ફાઇવ થવો શક્ય છે. માઇનસ વન બાય ફાઇવ માઇનસ એકથી એકમાં આવે, યસ આવે. તેથી આ વિધાન છે એ સત્ય વિધાન છે. ચાલો ડન, એટલે આને ભૂલી જાઓ. બીજું જોઈએ, કોસ થીટા બરાબર એક, તો માઇનસ એકથી એકમાં જ આવ્યો, કારણ કે એક છે ખુદ એક જ આવ્યો, એટલે સત્ય છે, એમાં તો કંઈ બહુ વિચારવાનું જ નથી. પછીનું જોઈએ, સેક થીટા વન બાય ટુ, સેક થીટા વન બાય ટુ તો કોસ થીટા બરાબર ઊંધું બે, વ્યસ્ત બે છે એ માઇનસ વનથી વનની વચ્ચે આવે નહીં, નહીં આવે, એટલે કે આ વિધાન કેવું છે, અસત્ય છે. લ્યો, તમને અસત્ય વિધાન જ મેળવવાનું હતું ને મળી ગયું, જે તમારો આન્સર સી આપે છે, અસત્ય વિધાન. ટેન થીટા બરાબર, છેલ્લું ચેક કરી લઈએ, ટેન થીટા બરાબર વીસ, વીસ છે એ આરની કિંમત જ છે ને ટેન થીટા માટે આર, યસ. તો તમારા બધા આન્સરો તમને ઇઝીલી મળી જશે, બરાબર છે. નેક્સ્ટ આગળ વધીએ અને પછીનો એમસીક્યુ સોલ્વ કરીએ. મિત્રો, પછીનો એમસીક્યુ છે મૂલ્ય મેળવો. ટેન વન ટેન ટુ ટેન થ્રી ડોટ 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 ટેન સત્યાસી, ટેન અઠ્યાસી અંશ અને ટેન નેવ્યાસી અંશ સુધીનું મૂલ્ય મેળવો. નેવું નહીં, આનો ગુણાકાર કેટલો થાય આ મૂલ્ય મેળવવાનું છે, બરાબર છે. ઓકે, સ્ટાર્ટ કરીએ ક્વેશ્ચન. ચાલો આ સાઈડ જોતા જઈએ. ટેન વન અંશ, ટેન ટુ અંશ, ટેન થ્રી અંશ, ડોટ ડોટ ડોટ, ચાલો લખીએ, હજી એકાદું લખીએ, ટેન ફોર અંશ, ડોટ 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 ડોટ, એક્ઝેક્ટ વચ્ચે પિસ્તાલીસ આવે, કારણ કે નેવ્યાસી અને એકની એક્ઝેક્ટ વચ્ચે પિસ્તાલીસ આવે, પછી પાછા ડોટ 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 ડોટ, ટેન છ્યાસી, ટેન સત્યાસી, ટેન અઠ્યાસી, ટેન નેવ્યાસી, આવી રીતે આપ્યા છે. આનો ગુણાકાર મેળવવાનો છે. તો તમારે શું કરવાનું, તમારે ખૂણા સરખા બનાવવાના થાય. ઓકે, બનાવીએ. જોજો, ચાલો મિત્રો, ટેન એક અંશ એમનો એમ, ટેન એક અંશ એમનો એમ, તો હવે આ બાજુ ટેન નેવ્યાસી ને ટેન નેવું માંથી એક અંશ કહેવાય, કારણ કે એક અંશ બનાવવાની વાત છે, બરાબર છે. આગળ વધીએ, પછી ટેન બે અંશ એમના એમ, તો અઠ્યાસી ને શું કહેવાય, તો કે ટેન નેવું માંથી બે એટલે અઠ્યાસી થાય. પછી ટેન ત્રણ અંશ એમનો એમ, તો આ સાઈડ આવો તો ટેન સત્યાસી ને શું કહેવાય, તો કે નેવું માંથી ત્રણ અંશ કહેવાય. સાહેબ ઊંધું આલો એટલે બધું હરખું છે, અમને ખબર પડી ગઈ હવે. તો આ સાઈડ છે ટેન ફોર અંશ, તો આ સાઈડ આવે ટેન નેવ્યાસી માંથી ચાર, એટલે કે છ્યાસી, ડોટ ડોટ ડોટ. જુઓ અહીંયા છેલ્લે આવે ટેન ચુમ્માલીસ, ટેન પિસ્તાલીસ તો એકદમ મધ્યમાં છે, એટલે એમનો એમ. છેતાલીસ ને લખાય નેવું માંથી ચુમ્માલીસ ખાસ. છેતાલીસ ને લખાય નેવું માંથી ચુમ્માલીસ અને ડોટ ડોટ ડોટ, બધા આવી ગયા. મધ્યમાં હતો એને એમનો એમ રહેવા દો, કારણ કે એકની સામેની બાજુ નહીં મળે, બાકી બધાની મળશે. જોઈએ હવે શું કહેવા માગે છે આ વસ્તુ. ટેન વન એમનો એમ, ટેન ટુ એમનો એમ, ટેન થ્રી એમનો એમ,
ટેન ફોર અંશ એમનો એમ ડોટ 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 ટેન ચુમ્માલીસ અંશ એમનું એમ ટેન પિસ્તાલીસ અંશ એમનું એમ. હવે સ્ટાર્ટ થઈ છે કથા, જે તમે જાણો છો એ બધું. ટેન નાઇન્ટી માઇનસ પાઈ બાય ચુમ્માલીસ, હવે નેવું છે અહીંયા, નાઇન્ટી એટલે અહીંયા માઇનસ કરો એટલે પહેલું ચરણ, અને વાય એક્સ તમારી રેફરન્સ અક્ષ છે, તો વિધેય બદલે ટેનનું થઈ જાય કોટ ચુમ્માલીસ. હવે તમને બધી ખબર પડી ગઈ છે, ડોટ ડોટ ડોટ. ટેન નેવુંમાંથી ચાર, નેવું ઉપર જ છે, માઇનસ કરો એટલે પહેલું ચરણ જ આવે, વાય એક્સ રેફરન્સ અક્ષ લીધી કોટ ચાર થાય, પછી કોટ ત્રણ થાય ખબર પડી ગઈ, પછી કોટ બે થાય ખબર પડી ગઈ, અને કોટ વન થાય ખબર પડી કઈ. સરસ, બરાબર છે. આગળ વધીએ. હવે જુઓ, બહુ સાદું ને સરળ સૂત્ર, નોંધ. ટેન થીટા ગુણ્યા કોટ થીટા, એટલે કે ખૂણા સરખા હોય ત્યારે, એને કહેવાય ટેન થીટા ગુણ્યા કોટ થીટા, એટલે કે ટેન થીટા ગુણ્યા વન બાય ટેન થીટા, એટલે કે એનો આન્સર તમને વન મળે. તો અહીંયા જુઓ તો તમે, ટેન વન ગુણ્યા કોટ વન, ટેન વન ગુણ્યા કોટ વન, ટેન વન ગુણ્યા કોટ વનનો આન્સર વન. ટેન ટુ ગુણ્યા કોટ ટુ, ટેન ટુ ગુણ્યા કોટ ટુ આન્સર વન. ટેન થ્રી ગુણ્યા કોટ થ્રી આન્સર વન. ટેન ફોર ગુણ્યા કોટ ફોર આન્સર વન, ડોટ ડોટ ડોટ. ટેન ચુમ્માલીસ ગુણ્યા કોટ ચુમ્માલીસ આન્સર વન, અને એક વધે એ વધે ટેન પિસ્તાલીસ અંશ, બાકી બધાનું ભેગું થઈને વન. તો હવે આન્સર, એક ગુણ્યા એક ગમેનો આન્સર ટેન પિસ્તાલીસ, પણ ટેન પિસ્તાલીસનું મૂલ્ય જે હોય એ તમારે લખી નાખવાનું છે, એટલે કે ટેન પિસ્તાલીસનું મૂલ્ય એક છે, એટલે તમારા ક્વેશ્ચનનો આન્સર એક મળશે. સાદો જ ક્વેશ્ચન છે, બરાબર છે. કઈ રીતે કરવાનો તો જાણી જ ગયા છો. હવે આગળ વધીએ, પછીનો પ્રશ્ન લઈએ કે વન માઇનસ ટેન સ્ક્વેર પંદર, ના છેદમાં વન પ્લસ ટેન સ્ક્વેર પંદર બરાબર કેટલા? ઓકે, તો અહીંયા ધ્યાન. હવે તમારી પાસે વન માઇનસ ટેન સ્ક્વેર વન પ્લસ ટેન સ્ક્વેર આવે એટલે તમને કોસ ટુ થીટાનું સૂત્ર તરત મગજમાં બેસવું જોઈએ. વન માઇનસ ટેન સ્ક્વેર થીટાના છેદમાં વન પ્લસ ટેન સ્ક્વેર થીટા, આવું તમારું કોસ ટુ થીટાનું સૂત્ર છે. એમાં થીટા બરાબર પંદર અંશ લેતા, મૂકી દો જ્યાં જ્યાં થીટા છે અહીંયા પંદર, કોસ બે ગુણ્યા પંદર એટલે ત્રીસ અંશ બરાબર વન માઇનસ ટેન સ્ક્વેર થીટા એટલે પંદર અંશ, વન પ્લસ ટેન સ્ક્વેર થીટા એટલે પંદર અંશ. લ્યો આન્સર તો આવી ગયો. કોસ ત્રીસનું મૂલ્ય, કોસ ત્રીસનું મૂલ્ય થાય રૂટ થ્રી બાય ટુ બરાબર વન માઇનસ ટેન સ્ક્વેર પંદરના. ફક્ત સૂત્રની માહિતી છે કે નહીં એવો ક્વેશ્ચન છે, જો સૂત્રની માહિતી હશે તો તમારે ઇઝીલી આન્સર મળી જશે, જેમનો આન્સર તમને મળે છે રૂટ થ્રીના છેદમાં બે. તો સાદો જ ક્વેશ્ચન છે, પરિપૂર્ણ. નેક્સ્ટ આગળ વધીએ અને પછીનો એમસીક્યુ સોલ્વ કરીએ. સેમ ક્વેશ્ચન લઈએ, ચાલો કોસ વન, આગળ જેમ મૂલ્ય મેળવો એવો જ ક્વેશ્ચન. મૂલ્ય મેળવો કોસ વન અંશ, કોસ ટુ અંશ, કોસ થ્રી અંશ ડોટ ડોટ ડોટ, કોસ એકસો સત્યોતેર અંશ, કોસ એકસો ને અઠ્યોતેર અંશ, અને કોસ વન સેવન્ટી નાઇન એકસો ને ઓગણસિત્તેર અંશ બરાબર કેટલાનું મૂલ્ય મેળવું. અહીંયા ધ્યાન, તો તમે બધા માહિતીથી વાકેફ જ છો. કોસ વન
અંશ એમનો એમ, કોસ ટુ અંશ એમનો એમ, કોસ થ્રી અંશ એમનો એમ, ડોટ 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 ડોટ, એક્ઝેક્ટ મધ્યમાં કોસ 90 આવે. પછી ડોટ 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 ડોટ, કોસ 177 અંશ, કોસ 178 અંશ, કોસ 169 અંશ. આમાં તમારે 180 માઇનસ, વિધેય નહીં બદલે, તો શું થાય? તો આ કોસ 1 જ રહેશે, આ કોસ 2 જ રહે, આ કોસ 3 જ રહે સાહેબ, ડોટ ડોટ ડોટ, કોસ 90 જ રહે, ડોટ ડોટ ડોટ, કોસ અને કહેવાય 180 એટલે કે પાઈ માઇનસ 3 અંશ, અને કહેવાય 180માંથી 2 અંશ, 180માંથી 1 અંશ. પણ સાહેબ તમને સમજાવવા એ માગું છું કે આનો અને પહેલાંનો ગુણાકાર 1 નહીં થાય, તો આની માહિતી શું સાહેબ? કંઈક તો શોર્ટકટ હશે ને? છે ભાઈ, બધાને ધ્યાનમાં લેતા પહેલાં તમે જેને જાણો છો એને ધ્યાનમાં લ્યો. શું તમે જાણો છો? આ બધા એમના એમ, ચાલો કોસ 1 એમનું એમ, કોસ 2 એમનું એમ, કોસ 3 એમનું એમ, ડોટ ડોટ ડોટ, કોસ 90નું મૂલ્ય કેટલું? 0. ડોટ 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 ડોટ, આ એમનું એમ, માઇનસ કોસ 3 એમનું એમ, માઇનસ કોસ 2 એમનું એમ, 180માંથી કરો એટલે બીજા ચરણમાં આવે માઇનસ કોસ 1. પણ 0 સાથે ગમે એટલા પદનો ગુણાકાર કરો, આન્સર આવે 0. તો આ તો પ્રશ્નની હિન્ટ છે, આન્સર આવશે 0. તો આવો સાદો ને સરળ એમસીક્યુ પણ પરિપૂર્ણ. નેક્સ્ટ પછીનો પ્રશ્ન લઈએ. જો ટેન થીટા બરાબર 3 હોય, અને થીટા ત્રીજા ચરણમાં હોય, તો બાકીના ત્રિકોણમિતિય વિધેયના મૂલ્ય બરાબર છે. ટેન થીટા 3 આપ્યો છે એટલે કે 3 એટલે કે 3 ના છેદમાં 1. ઓકે, પાયથાગોરસ તો ડ્રો કરી નાખીએ. અહીંયા ખૂણો થીટા, એ બી સી, ટેન થીટા એટલે કે સામેની બાજુના છેદમાં પાસેની બાજુ. આ તમારે જાતે ગણવું, રૂટ 10 આવશે. તો બાકીના ત્રિકોણમિતિય વિધેયના મૂલ્ય એટલે કે સાઇન થીટા કેટલો, કોસ થીટા કેટલો, કોટ થીટા કેટલો, સેક થીટા કેટલો, અને કોસેક થીટા કેટલો. તો ત્રીજા ચરણમાં સાઇન માઇનસ હોય, કોસ માઇનસ હોય, કોટ પ્લસ હોય, સેક માઇનસ હોય અને કોસેક માઇનસ હોય, ઓલ એસટીસી પ્રમાણે ટેન અને કોટ બે જ ધન હોય, બાકી બધા ઋણ હોય. સાઇન થીટા એટલે કે સામેની બાજુના છેદમાં કર્ણ, કોસ થીટા એટલે કે પાસેની બાજુના છેદમાં કર્ણ, કોટ થીટા એટલે કે પાસેની બાજુના છેદમાં સામેની બાજુ, પાસેની બાજુ 1 ના છેદમાં સામેની બાજુ √3, સેક થીટા એટલે કે કર્ણના છેદમાં પાસેની બાજુ √10/1 √10, અને √10/3 છેલ્લો કોસેક થીટા કર્ણના છેદમાં સામેની બાજુ. તો આ તમારા બધા આન્સર આવી ગયા. બહુ સાદી ને સિમ્પલ મેથડ જ છે, તમે ઘણીવાર સોલ્વ કરેલા જ છે આ પ્રશ્નો બધા એનસીઆરટી પાઠ્યપુસ્તકમાં. આગળ વધીએ અને નેક્સ્ટ ક્વેશ્ચન લઈએ. 10/75 માઇનસ કોટ 75 નું મૂલ્ય મેળવો.
तो मित्रों याद रखवानुं छे 10 75 अंश। ओके 10 75 अंश बराबर याद रखवानुं छे 10 75 अंश एटले के 45 नहीं आ 45 अने 30 नो सरवाळो 75 જ થાય। 10 α + β તમને ખબર જ છે કે 10 α 10 45 10 30 1/√3 છેદમાં 1 - 1/√3 હું ડાયરેક્ટ કિંમતો જ મૂકી દઈ છે 10 α + 10 β ના છેદમાં 1 - 10 α 10 β તમારે સૂત્ર લખવું કિંમતો મૂકવી પછી આવું મળશે તેથી તમારી પાસે 10 75 અંશ બરાબર આવશે √3 + 1 ના છેદમાં √3 - 1। चलो ये पण क्लियर एम तमे करणी लेशो आने √3 + 1 नी करणी तो तमारी पासे आवशे √3 + 1 नो स्क्वेर कारण के एक नी एक वस्तु नो बे वार गुणाकार छे छेदमां √3² - 1² a² - b² a - b a + b। ओके आनो वर्ग करो एटले के √3² + 2√3 + 1² ना छेद मा 3 माथी 1 तेथी तमने 10 75 मळशे। फाइनल ऊपर मळशे 4 + 2√3 ना छेद मा 2 ऊपर √3² 1² 3 ને 1 4 એટલે કે 4 + 2√3 ના છેદ મા 2 એટલે કે 10 75 અંશ બરાબર 2 + √3 આવશે। सेम तमारे cot 75 गणवानुं छे cot 75 तमारे आवशे 2 - √3 सेम करणी लेवाथी हवे बेनी बाद बाकी तमारे जोईए छे तेथी तमारा क्वेश्चन नो आंसर 10 75 - cot 75 अंश बराबर 10 75 छे 2 + √3 माइनस अने 2 - √3 आवी रीते छे तो आंसर आवे 2 + √3 - 2 + √3 -2 + 2 उड़ी जाए आंसर आवी जाए 2√3 √3 बे वक्त 2√3 तमारा फाइनल आंसर तरीके उभरी आवशे। नेक्स्ट आगळ वधीए पछीनो क्वेश्चन लईए ओके नीचे पैकी सत्य विधान जणावो ओके पहलू विधान छे ऑप्शन ए sin 1 થી મોટો હોય 1 લખો એટલે રેડિયન સમજવું ઓપ્શન બી રેડિયન એટલે સી બીજો ઓપ્શન sin 1 રેડિયન મોટો હોય જોઈએ ત્રીજો ઓપ્શન sin 1 બરાબર જ sin 1 રેડિયન ના એ તો ખોટો જ થઈ ગયો ચોથો ઓપ્શન sin 1 બરાબર π/180 sin 1 રેડિયન એ પણ ખોટો આનું રિલેશન છે આગળ સાઇન હોય તો નથી ઓકે તો ક્વેશ્ચન સ્ટાર્ટ કરીએ એક અંશ ને શું કહેવાય એક અંશ બરાબર π/180 એટલે કે 3.14 / 180 બહુ નાની કિંમત છે સૂક્ષ્મ કિંમત છે 0. something વાળી કિંમત થાય જે 0.abc જેવો આન્સર આવે આપણે એક્ઝેક્ટ નથી જોતો જ્યારે 1 રેડિયન નો આન્સર 1 જ થાય હવે જ્યારે π/2 નો આન્સર 1.57 થાય 3.14/2 હું તમને જે વાત કરું છું એ પહેલો આન્સર 0. something વાળો ખૂણો છે એ ખૂણાનું નામ આપણે આપી દઈએ 1 અંશ
पछीनो खूणो एक रेडियन छे, एक रेडियन ने आपणे एक नाम आपीए, अने पछीनो खूणो पाई बाय टू छे जे 1.57 छे, ने अहींया नाम आपीए पाई बाय टू रेडियन। तो अहींया सुधी तमने बधी माहिती छे ज। हवे तमने ए पूछ्युं छे के साइननुं मूल्य कोनो पासे वधारे होय, અહીંયા સાઇન વધારે હોય કે અહીંયા? તમને ખબર અહીંયા સાઇન થેટાનું મૂલ્ય 0 હોય, અહીંયા સાઇન થેટાનું મૂલ્ય 1 હોય, તો આમ જાવ એટલે સાઇનનું મૂલ્ય વધતું જાય, તો આના કરતાં આનો સાઇન વધારે હશે, બસ પૂરું। તેથી તમારો આન્સર આવે સાઇન 1 અંશ કરતાં સાઇન 1 રેડિયન હંમેશા વધુ હશે, વધુ હશે, વધુ હશે, વધુ હશે, વધુ હશે। કયો ઓપ્શન છે? નથી નથી નથી, આ ઓપ્શન તમારો પરફેક્ટ છે, મેચ થાય છે। તો આ તમારા ક્વેશ્ચનનો ફાઇનલ આન્સર। નેક્સ્ટ આગળ વધીએ, પછીનો એમસીક્યુ લઈએ। જો ટેન આલ્ફા બરાબર એમના છેદમાં એમ પ્લસ વન, અને ટેન બીટા બરાબર વન બાય ટુ એમ પ્લસ વન, તો આલ્ફા પ્લસ બીટાનું મૂલ્ય મેળવો। તમને ખબર જ છે કે તમારી પાસે એક સૂત્ર છે જેનું ટેન આલ્ફા પ્લસ બીટા બરાબર મેળવવાનું છે, એ ટેન આલ્ફા પ્લસ ટેન બીટા ના છેદમાં વન માઇનસ ટેન આલ્ફા અને ટેન બીટા, આવી રીતે છે તમારું સૂત્ર। ક્લિયર છે? લખી નાખ્યું, આગળ વધીએ। તેથી ટેન આલ્ફા પ્લસ બીટા બરાબર ટેન આલ્ફા એટલે કે એમના છેદમાં એમ પ્લસ વન, પ્લસ ટેન બીટા એટલે કે એકના છેદમાં ટુ એમ પ્લસ વન, અને વન માઇનસ એમના છેદમાં એમ પ્લસ વન ગુણ્યા એકના છેદમાં ટુ એમ પ્લસ વન, આવી રીતે આવશે। લસાઅ લઈએ, હવે અંશમાં લસા આવે એમ ગુણ્યા ટુ એમ પ્લસ, એમ પ્લસ વન ગુણ્યા ટુ એમ પ્લસ વનનો, મારો ચોકડી એમ ગુણ્યા આ થાય, પ્લસ એક ગુણ્યા આ થાય, અને છેદમાં છેદમાં પણ આ બેના ગુણાકારનો લસા જ આવે, એમ પ્લસ વન ટુ એમ પ્લસ વનનો લસા લ્યો, અને માઇનસ એમ થાય એમ એકાએમ, એમ અને એકનો ગુણાકાર એમ, આ બે તો તમારા ઉડી જવાના છે। તેથી તમારી પાસે આવી જાય ટેન આલ્ફા પ્લસ બીટા બરાબર, ઉપર જોઈ શકો છો ટુ એમ સ્ક્વેર પ્લસ એમ પ્લસ એમ પ્લસ વન, ઓકે, નીચે ગુણાકાર કરો એટલે કે એમનો ગુણાકાર ટુ એમ સાથે ટુ એમ સ્ક્વેર, પછી એમનો ગુણાકાર એક સાથે એમ, એમનો ગુણાકાર ટુ એમ પ્લસ વન સાથે ટુ એમ સ્ક્વેર પ્લસ એમ, એકનો ગુણાકાર કરો એટલે કે ટુ એમ પ્લસ વન અને માઇનસ એમ, અંશમાં ટુ એમ સ્ક્વેર પ્લસ ટુ એમ પ્લસ વન આવે છે, છેદમાં ટુ એમ સ્ક્વેર પ્લસ આ એમ તો ઉડી જાય, ટુ એમ સ્ક્વેર પ્લસ ટુ એમ પ્લસ વન, અરે વાહ, આ તો કંઈક આગળના પ્રશ્નો આગળ શરૂઆતમાં સોલ્વ કર્યા એવું થઈ ગયું કે ટેન આલ્ફા પ્લસ બીટા બરાબર એક આવે, એટલે કે ટેન પિસ્તાલીસ આવે, એટલે કે પાઈ બાય ફોર આવે, તેથી સરખાવતા તમારો આન્સર પાઈ ફોર નામનો ખૂણો બનશે। તો આવો સાદો ને સરળ એમસીક્યુ છે, પરિપૂર્ણ। નેક્સ્ટ આગળ વધીએ અને પછીનો ક્વેશ્ચન લઈએ। એ પહેલાં એક નોંધ લખી નાખજો કે જો ખૂણા સરખા હોય તો આનો વિસ્તાર એ કોસ થીટા પ્લસ બી સાઇન થીટાનો વિસ્તાર
माइनस रूट ए स्क्वेर प्लस बी स्क्वेर थी कोनी वच्चे होय प्लस रूट ए स्क्वेर प्लस बी स्क्वेर वच्चे होय खूणा गमे ते होय पण सरखा होवा जोईए तो एज क्वेश्चन मारे पूछवो छे क्वेश्चन छे तमारो थ्री कोस टू एक्स प्लस वन प्लस फोर साइन टू एक्स प्लस वन खूणा सरखा छे जोई सको छो प्लस फाइव सॉरी प्लस एट नू न्यूनतम अने महत्तम मूल्य मेळवो चलो અહીંયા સુધી ક્લિયર હોય તો તમને ખબર જ છે કે આનો વિસ્તાર તમે ખૂણા સરખા હોય તો સીધો લખી શકો લખીએ સીધો 3 cos 2x plus 1 plus 4 cos 2x plus 1 નો વિસ્તાર માઇનસ a એટલે 3 છે માઇનસ 3 નો વર્ગ પ્લસ 4 ના વર્ગ થી અહીંયા સૂત્ર છે જ પ્લસ 3 ના વર્ગ પ્લસ 4 ના વર્ગ સુધી હોય તો તમે આને સાદું રૂપ લ્યો એટલે માઇનસ રૂટ 3 નો વર્ગ 9 16 નો 4 નો વર્ગ 16 9 ને 16 25 થાય આ સાઈડ તો એમનું એમ 3 કોસ ખૂણો 2 નો સરખો જોઈએ છે જ અને આ સાઈડ એ પ્લસ રૂટ 25 જ થાય કારણ કે એકની એક વસ્તુ જ છે આનું વર્ગમૂળ માઇનસ 5 થાય અને આનું વર્ગમૂળ પ્લસ 5 થશે પણ તમારો ક્વેશ્ચન તો આટલો જ નથી એમાં 8 ઉમેરવાના છે તો બંને બાજુ 8 ઉમેરતા માઇનસ 5 પ્લસ 8 3 કોસ 2x પ્લસ 1 પ્લસ 4 કોસ 2x પ્લસ 1 અને પ્લસ 8 અને અહીંયા 5 પ્લસ 8 8 તો તમારી સમક્ષ છે 8 માંથી 5 એટલે 3 આ તમારો ક્વેશ્ચન છે 3 પ્લસ 4 અને પ્લસ 8 અને અહીંયા 8 ને 5 13 આવે તેથી તમે કહી શકો કે આની નાનામાં નાની કિંમત 3 હશે અને વધુમાં વધુ કિંમત 13 હશે તેથી न्यूनतम मूल्य बराबर 3 महत्तम मूल्य बराबर 13 हसे लियो आ तमारो सरस मजानो प्रश्न पण અહીંયા પરિપૂર્ણ મિત્રો નેક્સ્ટ આગળ વધીએ અને પછીનો પ્રશ્ન લઈએ साइन 45 अंश प्लस थीटा माइनस कोस 45 अंश माइनस थीटा नु मूल्य मेळवो जाते ट्राई करवानी छे आंसर आवो जोईए जीरो बे स्टेप मां थई जाय एवो छे जोई लेजो आंसर आवो जोईए जीरो नेक्स्ट सेम क्वेश्चन कोट थीटा प्लस एक्स बाय फोर कोट चलो एक्स बाय फोर प्लस थीटा थीटा प्लस एक्स बाय फोर इंटू कोट एक्स बाय फोर माइनस थीटा नो आंसर पण फाइंड करवानो छे जे तमने प्लस एक मळवो जोईए जाते ही ट्राई करवानो छे वन बाय टेन लखीने टेन आल्फा प्लस बीटा नु सूत्र नेक्स्ट क्वेश्चन कोस टू थीटा कोस टू फाइव प्लस साइन स्क्वेर थीटा माइनस फाइव
माइनस साइन स्क्वायर थीटा प्लस फाइव। बराबर केटला? तो ध्यान अहीं आपजो आने सोल्व करिए। कोस टू थीटा एम नो एम, कोस टू फाइव एम नो एम। तमे व्यवस्थित जुओ तो आ छे साइन स्क्वेर आल्फा माइनस साइन स्क्वेर बीटा। तो शू बात करिए, पहला बे एज इट इज रहेवा दईए, साइन स्क्वेर आल्फा माइनस साइन स्क्वेर बीटा नु सूत्र छे आपणी पासे, साइन आल्फा प्लस बीटा इंटू साइन आल्फा माइनस बीटा। माइनस निशानी आवे एटले कामूस करी ज नखाय, कारण के निशानीओ बदले। आगळ वधीए, कोस टू थीटा कोस टू फाइव प्लस, जोई सको छो फाइव उड़ी जाए, साइन टू थीटा ज वधे, अने अहींया साइन माइनस निशानी अंदर आपो तो आ तो माइनस थी उड़ी जवानो छे, ओलो माइनस थे माइनस टू फाइव थी जाए। साइन अयुग्म विधेय छे, माइनस निशानी अहींया बार आवशे, तेथी तमारो आंसर आवे कोस टू थीटा कोस टू फाइव माइनस साइन टू थीटा। अरे वाह, साइन टू फाइव, आ तो कोस आल्फा कोस बीटा माइनस साइन आल्फा साइन बीटा कोनु सूत्र छे? कोस आल्फा प्लस बीटा नु, आल्फा तरीके टू थीटा छे, बीटा तरीके टू फाइव छे, तेथी तमारा क्वेश्चन नो आंसर कोस टू थीटा प्लस फाइव मळे। लियो, सरस मजाना त्रण एमसीक्यू करवाना छे, जे तमारे मेक्सिमम थई ज गयेला छे। नेक्स्ट पछीनो प्रश्न लईए, पछीनो प्रश्न छे कोस बार अंश प्लस कोस चौरियासी अंश प्लस कोस एक सौ ने पचास अंश प्लस कोस एक सौ ने बत्रीस अंश नु मूल्य मेळवो। मूल्य मेळवो, चलो ट्राई तो करिए कई रीते करवानो छे। ઓકે મિત્રો, ક્વેશ્ચન કરીએ સ્ટાર્ટ। કોસ એકસો ને પચાસ અંશ પ્લસ કોસ બાર અંશ, પહેલું સ્ટેપ લખીએ, વૈધા એ બંનેને લખીએ। કોસ એકસો ને બત્રીસ અંશ कोस चौरियासी अंश, सी प्लस सी नु सूत्र टू सी सी, टू कोस करिए बने खूणा नो सरवाड़ो, एक सौ पचास ने बार, एक सौ पचास ने बार नो सरवाड़ो एक सौ ने बासठ, वन सिक्सटी टू बाय टू। एक सौ ने पचास माथी बार दूर करो तो एक सौ ने अड़तरीस भागिया बे। नेक्स्ट अहीं पण टू कोस कोस करिए बने खूणा नो सरवाड़ो, एक सौ ने बत्रीस ने चौरियासी नो सरवाड़ो, अहीं छ वन वन टू वन सिक्स, अने एमांथी बाद बाकी तो अहीं तमारे बार आवी जाए, अहीं बे आवी जाए। बार माथी चार दूर करो एटले आठ वधे, अने बार माथी आठ दूर करो एटले चार वधे, अड़तालीस बाय टू आवी रीते आवशे। તેથી તમારી પાસે આવી જાય ટુ કોસ ચોરિયાસી અંશ, અને કોસ બોતેર અંશ
प्लस टू कोस 216 भागिया बे करो एटले 108 अंश अने कोस 24 अंश। चलो बधाने नजीकना खूणामां फेरवी नाखीए। 2 कोस 84 तो 90 थी अंदर ज छे एमनो एम 72 ने 90 माथी 18 कहेवाय। वेरी गुड, कोस 90 माथी 18 प्लस 2 कोस અને 90 પ્લસ 18 કહેવાય ને, બરાબર છે? 90 પ્લસ 18 અને કોસ 24 એમનો એમ। ચાલો આગળ વધીએ, 2 એમનું એમ રાખીએ। કોસ 90 પ્લસ 18 90 માઇનસ પાઈ બાય 2 સાઇન 18 કહેવાય। કોસ 84 એમનું એમ પહેલું ચરણ આવે એટલે સાઇન 18 થઈ જાય। પછી કોસ 90 પ્લસ 90 પ્લસ બીજા ચરણમાં કોસ માઇનસ હોય અને સાઇન 18 થઈ જાય, કોસ 24 આવશે। અહીંયા સુધી બધાને ક્લિયર હશે? તો આગળ વધીએ, બેમાંથી કોમન દેખાય 2 સાઇન 18 કોમન અંદર વધે, કોસ 84 અંશ માઇનસ કોસ 24 અંશ। સી માઇનસ સીનું સૂત્ર, સી માઇનસ સીનું સૂત્ર માઇનસ 2 સાઇન સાઇન। ચાલો માઇનસ 2 સાઇન 18 એમનો એમ, અહીંયા સાઇન અને સાઇન, ફરીથી બંને ખૂણાનો સરવાળો 84 ને 24 108 ભાગ્યા 2, 84માંથી 24 60 ભાગ્યા 2 30 લખી નાખું ડાયરેક્ટ, તો તમારો આન્સર આવે માઇનસ 4 સાઇન 18 અંશ સાઇન 54 અંશ અને સાઇન 30। સાઇન 30નું મૂલ્ય 1/2। જ્યારે તમારે સાઇન 18નું મૂલ્ય યાદ રાખવાનું છે અને સાઇન 54નું મૂલ્ય પણ યાદ રાખવાનું છે। સાઇન 18નું મૂલ્ય √5 માઇનસ 1/4, સાઇન 54નું મૂલ્ય કોસ 36 થાય ને, સાઇન 54 સાઇન 90માંથી 36 એટલે કે કોસ 36, કોસ 36નું મૂલ્ય આવશે √5 પ્લસ 1/4 બરાબર। તો અહીંયા બધી કિંમતો મૂકી દઈએ, માઇનસ 4 અહીંયા √5 માઇનસ 1/4 અહીંયા આવશે √5 પ્લસ 1/4 અને 1/2, બાકી તમને સાદુરૂપ તો 4 અહીંયા ઉડી જશે। √5 માઇનસ 1 √5 પ્લસ 1 5માંથી 1 4ના છેદમાં 4 ગુણ્યા 2 એટલે કે 1/4 તમારા ક્વેશ્ચનનો ફાઇનલ આન્સર આવી જશે। તો આ ક્વેશ્ચન આવે માઇનસ 1/2, તો ક્વેશ્ચનનો આન્સર આવો સાદો અને સરળ રહેશે પરિપૂર્ણ। નેક્સ્ટ આગળ વધીએ, પછીનો એમસીક્યુ છે, જો ટેન એ બરાબર 1/2 અને જો ટેન એ 1/2 અને ટેન બી 1/3 તો ટેન 2a પ્લસ બી નું મૂલ્ય મેળવો, કેટલું? 2a પ્લસ બી બરાબર કેટલા? આન્સર એમનો મળશે તમને એક્ઝેક્ટ 3। કઈ રીતે સાહેબ? તો એના માટે હિન્ટ, ટેન 2a પ્લસ બી નું સૂત્ર સીધું ના લખવું, ટેન 2a પ્લસ ટેન બી બરાબર છે, તો તમારે શું કરવું પડે? તો તમારે ટેન 2a નું મૂલ્ય મેળવી લેવું પડે। ટેન 2a નું સૂત્ર શું છે? તો કે 2 ટેન એ ના છેદમાં 1 માઇનસ ટેન સ્ક્વેરે, આ મેળવી લેવું અને એને આ સૂત્રમાં મૂકવું, પછી સૂત્ર લખવું ટેન 2a પ્લસ ટેન 2b સોરી પ્લસ ટેન બી, ટેન બી તો તમને આપ્યો જ છે છેદમાં 1 માઇનસ ટેન 2a તમારી પાસે જોઈ અને ટેન બી તો તમારી પાસે 1/3 છે અને એનો આન્સર તમને 3 મળશે। મેઇન આ મેળવવો મહત્વનો છે। નેક્સ્ટ આગળ વધીએ,
પછીનો ક્વેશ્ચન, સાઇન પાઈ બાય ટેન ઇન્ટુ સાઇન 13 પાઈ બાય ટેનનું મૂલ્ય મેળવો. જેમનો આન્સર તમને -1/4 મળશે. એનું કારણ હમણાં જ મેં તમને કીધું કે સાઇન 18નું મૂલ્ય શું યાદ રાખવાનું છે, √5 -1/4, અને કોસ 36નું મૂલ્ય √5 + 1/4. આ મેથડથી તમને આન્સર આવશે, બરાબર છે? હા, બરાબર જ છે, સિમ્પલ જ છે. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. પછીનો એમસીક્યુ લઈએ. સાઇન 50° માઇનસ સાઇન 70° પ્લસ સાઇન 10° મૂલ્ય મેળવો. આન્સર 0 મળવો જોઈએ. ફક્ત સૂત્ર કંઈ કરાવવાની જરૂર નથી. નેક્સ્ટ ક્વેશ્ચન, જો સાઇન થીટા પ્લસ કોસ થીટા બરાબર 1, તો સાઇન 2θનું મૂલ્ય કેટલું? તો તમારી પાસે સાઇન થીટા પ્લસ કોસ થીટા બરાબર 1 છે, બંને બાજુ વર્ગ લેતા. આ યાદ ન આવે તો પૂરું, કારણ વર્ગનું તમને સમજાઈ જશે. બરાબર 1નો વર્ગ, તો આનું વિસ્તરણ કરો એટલે થાય સાઇન સ્ક્વેર થીટા પ્લસ 2sin θ કોસ થીટા, એટલે કે sin 2θ. આ sin 2θ પ્લસ કોસ સ્ક્વેર થીટા બરાબર 1નો વર્ગ 1, તેથી તમારી પાસે આવે 2sin θ કોસ થીટાને તો કહેવાય sin 2θ, 2sin θ કોસ થીટાને કહેવાય sin 2θ, સાઇન સ્ક્વેર થીટા એમનું એમ, પ્લસ sin 2θ એમનું એમ જે પૂછ્યું છે, પ્લસ cos² θ એમનું એમ બરાબર 1. તેથી તમારી પાસે આવે sin² θ પ્લસ cos² θ બરાબર sin² θ પ્લસ cos² θ બરાબર 1, પ્લસ sin 2θ બરાબર 1. તેથી sin 2θનો આન્સર 0 મળે, બરાબર છે? તો આવો સાદો ને સરળ ક્વેશ્ચન પણ અહીંયા પરિપૂર્ણ. નેક્સ્ટ ક્વેશ્ચન તમારો, જો આલ્ફા પ્લસ બીટા બરાબર π/4, તો 1+10α 1+10β નું મૂલ્ય મેળવો. તો મિત્રો, 10α + β નું સૂત્ર તો યુઝ કરીએ. ઓકે, 10α + β ની કિંમત મૂકી દઈએ π/4, ઉપર આપી જ છે. ઓકે, બરાબર એમનું એમ. ઓકે, 10π/4નું મૂલ્ય 1 થાય, 1ને આની સાથે ગુણો તો તમને મળે 1 - 10α 10β બરાબર 10α + 10β, આવું મળશે. હવે તમારો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન છે 1+10α × 1+10β, જે તમારે મેળવવાનું છે. કરીએ આનો ગુણાકાર. 1 × 1 1+10β + 10α × 10α 10β, ચાલો ક્લિયર છે.
एक नो गुणाकार टेन आल्फा नो गुणाकार, टेन आल्फा प्लस टेन बीटा ने शू कहवाय, टेन आल्फा प्लस टेन बीटा ने तो अहीं लिखूज छे, लखी नाखीए, टेन आल्फा प्लस टेन बीटा ने शू कहवाय, वन माइनस टेन आल्फा टेन बीटा कहवाय, अने आ पाछू एमनू एम ज राखीए, प्लस टेन आल्फा टेन बीटा एमनू एम, जे उड़ी जवानू छे। तमारो आंसर वन प्लस वन एटले के टू मळे, बराबर छे। तो आवो सादो ने सरळ एमसीक्यू पण अहींया परिपूर्ण मित्रों, आवा ज वधारना एमसीक्यू जाते एक ट्राय करवा माटे छेल्लो आपी दईए। जो साइन थीटा बराबर माइनस फोर बाय फाइव अने थीटा त्रीजा चरण में थीटा छे त्रीजा चरण में हो तो तमारे कोस थीटा बाय टू नु मूल्य मेळवानुं छे, कोस थीटा बाय टू नु मूल्य मेळवानुं छे, जे तमने माइनस वन बाय फाइव मळवुं जरूरी छे, बराबर। हाँ बराबर, माइनस वन बाय फाइव मळवुं। तो आ एक क्वेश्चन पण जाते ट्राय करवानी छे, बराबर छे।